આજનો દિવસ 18 માર્ચ ઓર્ડનન્સ ફેક્ટરી ડે. દર વર્ષ 18મી માર્ચ ઓર્ડનન્સ ફેક્ટરી ડે મનાવવામાં આવે છે. કોલકાતાના કોસીપુર ખાતે આવેલી ભારતની સૌથી જૂની ઓર્ડનન્સ ફેક્ટરી ઉત્પાદન 18મી માર્ચ 1802ના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. OFB એ વિશ્વની 37મી સૌથી મોટી સંરક્ષણ સાધન ઉત્પાદક અને એશિયાની બીજી સૌથી મોટી તેમજ ભારતની ગણીએ તો સૌથી મોટી સંરક્ષણ સંસાધક ઉત્પાદક સંસ્થા છે. આ દિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં પ્રદર્શનોમાં રાઇફલ્સ, બંદૂક, તોપગોળા, દારૂગોળા વગેરે પ્રદર્શિત કરી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઉજવણીની શરૂઆત પરેડથી થાય છે અને પ્રદર્શનમાં વિવિધ પર્વતારોહણનો અભયારણ્યોનો ફોટોગ્રાફ્સ પણ પ્રદર્શિત કરવામાં આવે છે. ઓર્ડનન્સ ફેક્ટરી બોર્ડ એટલે કે OFB ના ઇતિહાસની વાત કરીએ તો OFBની સ્થાપના 1775માં કરવામાં આવી હતી અને તેનું મુખ્ય કાર્યાલય આયુધ ભવન કોલકાતામાં આવેલું છે. OFBમાં હાલ મળીને કુલ 41 ઓર્ડનન્સ ફેક્ટરીઓ, 9 તાલીમ સંસ્થાઓ, 3 પ્રાદેશિક માર્કેટિંગ કેન્દ્ર અને 5 પ્રાદેશિક સુરક્ષા નિયંત્રકોનો સમાવેશ થાય છે, જે સમગ્ર ભારતમાં ફેલાયેલ છે. ઓર્ડનન્સ ફેક્ટરી બોર્ડની મહત્વની કેટલીક બાબતોની વાત કરીએ તો OFB એ ભારતના સંરક્ષણના ચોથા આર્મ અને સશસ્ત્ર દળોના પાછળના બળ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ OFB એ સંરક્ષણ મંત્રાલય હેઠળ આવેલું સંરક્ષણ ઉત્પાદન વિભાગ હેઠળ કાર્યરત કરે છે. ભારતીય ઓર્ડનન્સ ફેક્ટરીઓ ત્રણેય ભારતીય સેનાને સશસ્ત્ર દળો ઉત્પાદનનું સપ્લાય કરે છે, એટલે કે થલ સેના, નૌકાદળ અને વાયુસેનામાં આર્મ્સ એન્ડ એમ્યુનિશન, ઘણી ખરી વેપન્સ, કેમિકલ્સ એન્ડ એક્સપ્લોઝિવ, પેરાશૂટ, લેધર એન્ડ ક્લોથ વગેરે સપ્લાય કરે છે. હાલના ડિરેક્ટર ER શેખ છે. તેમજ ઓર્ડિનન્સ ફેક્ટરી બોર્ડનું મુખ્ય કાર્યાલય કોલકાતાના પશ્ચિમ બંગાળ ખાતે આવેલું છે. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક, કોમેન્ટ અને શેર જરૂર કરજો અને આ પ્રકારની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાઈ રહો. થેન્ક યુ.